પંજાબી શાકની ગ્રેવી બનાવવા માટે આપણે કુકર લઈ લીધું છે, જેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. હવે એક કન્ટેનરની અંદર આપણે 15 નંગ જેટલા કાજુના ટુકડા અને 2 ટેબલસ્પૂન જેટલા મગજતરીના બીને ધોઈને નાખ્યા છે. એમાં થોડું પાણી નાખી દીધું છે. હવે આના ઉપર આપણે બીજું કન્ટેનર મૂકશું, જેમાં 250 ગ્રામ જેટલા લાલ અને પાકા ટમેટા નાખવાના છે. સાઈડમાં આપણે 500 ગ્રામ જેટલી ડુંગળી નાખી દઈશું. હવે આની અંદર આપણે 5 તીખા મરચાં નાખીશું. તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. લીડ કવર કરીને આપણે આની 3 થી 4 વિસલ હાઈ ફ્લેમ ઉપર મારી લઈશું. ત્યારબાદ કુકર ઠંડુ કરી લઈશું. હવે એક મિક્સર જારની અંદર આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈશું, જેના માટે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 25 નંગ જેટલી લસણની કળી નાખી છે. હવે આ પેસ્ટ સ્મૂધ અને સારી રીતે પીસાઈ જાય એ માટે કરીને 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું અને ½ ટીસ્પૂન જેટલું મીઠું નાખીને આપણે આની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો પેસ્ટ પણ આપણી એકદમ સ્મૂથ તૈયાર છે. ટેક્સચર તમે જોઈ શકો છો. તો હવે આ પેસ્ટને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે એક આપણે ખડા મસાલાનો તૈયાર કરી લઈશું. તો એક પ્લેટની અંદર આપણે 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 1 મોટો એલચો, 2 નાની એલચીઓ, ત્યારબાદ આપણે આની અંદર લવિંગ નાખીશું. તો 6 નંગ જેટલા લવિંગ લીધા છે. સાથે આપણે નાખીશું 10 નંગ જેટલા મરી અને 1 ટીસ્પૂન જેટલું જીરું. આ આખા ખડા મસાલાનો છે, જે આપણે વઘારમાં નાખીશું. તો આને મૂકી દઈશું સાઈડમાં. અહીં તમે જોઈ શકો છો કુકર ઠંડુ થઈ ચૂક્યું છે. તો ટમેટાને આપણે છાલ કાઢી લેવાની છે. તો બધું આપણે અલગ અલગ કાઢી લીધું છે. બધાને આપણે અલગ અલગ પેસ્ટ કરી લઈશું. તો અહીં 3 પેસ્ટ આપણી તૈયાર છે. હવે આનો આપણે વઘાર કરી લઈએ. તો કઢાઈમાં મેં 5 ટેબલસ્પૂન જેટલું તેલને ગરમ કરી લીધું છે. તો સૌપ્રથમ જે આપણે ખડા મસાલા તૈયાર કરી રાખ્યા હતા એ નાખી દઈશું. હવે ગેસની ફ્લેમને મેં સ્લો કરી લીધી છે, જેથી ખડા મસાલા બળી ન જાય. અહીં આપણે 1 એલચો અને 2 એલચી લીધી છે. જો વધારે પ્રમાણમાં એલચીનો ઉપયોગ કરશો તો શાક મીઠું બને છે, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે જે આદુ લસણની પેસ્ટ તૈયાર કરી નાખી હતી એ નાખી દઈશું અને આ પેસ્ટ જ્યાં સુધી બ્રાઉન નથી થતી ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે પેસ્ટ આપણી બ્રાઉન રંગની થઈ ચૂકી છે, સારી રીતે સતળાઈ ચૂકી છે. તો હવે આપણે આની અંદર ડુંગળીની પેસ્ટ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ ડુંગળીની પેસ્ટને પણ સારી રીતે સાતળવી ખૂબ જ જરૂરી છે. તો લીડ કવર કરીને આપણે આને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર સાતળી લઈશું. તો જ્યાં સુધી આપણી ડુંગળીની પેસ્ટ સતળાય છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો જેના માટે એક બાઉલમાં મેં ½ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે. સાથે આપણે નાખીશું 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. જો તમારા ઘરમાં જીરું અને ધાણાનો અલગ અલગ પાવડર હોય તો બંને 1 ટીસ્પૂન જેટલો લેવો. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો નાખીશું અને ગ્રેવીનો કલર સારો આવે એ માટે કરીને 2 ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તમે ઈચ્છો તો અહીં દેઘી મિર્ચનો પણ ઉપયોગ કરી શકો છો. થોડુંક આપણે મીઠું નાખીશું. મીઠું નાખતી વખતે ધ્યાન રાખવું, કારણ કે આપણે લસણ પીસતી વખતે પણ મીઠું નાખેલું છે. હવે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું અને થોડું પાણી નાખીને આને આપણે આવી રીતની થીક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આમ કરવાથી મસાલા ફૂલી જશે અને મસાલા બળશે પણ નહીં. અહીં તમે જોઈ શકો છો 5 મિનિટ પછી તેલ છૂટું પડવા માંડ્યું છે. ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ચૂક્યો છે. તો સારી રીતે એકવાર ચલાવી લઈશું. ત્યારબાદ હવે આની અંદર આપણે નાખીશું ટમેટાની પેસ્ટ, જે આપણે તૈયાર કરીને નાખી હતી. એકવાર ચલાવી લઈશું અને ત્યારબાદ જે આપણે મસાલા પલાળવા માટે મૂકી દીધા હતા એ નાખીશું. આમ કરવાથી ગ્રેવીનો કલર પણ સારો આવશે, સાથે મસાલા બળશે પણ નહીં. હવે આ મસાલાને સાતળવું ખૂબ જ જરૂરી છે. તો સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી પકાવવાની છે. તો 10 મિનિટ પછી તમે જોશો કે આવી રીતનું તેલ છૂટું પડવા માંડ્યું હશે. વચ્ચે વચ્ચે મેં 2 થી 3 વાર ચલાવી લીધું હતું, જેથી પેસ્ટ છે તળિયે ચોંટી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આપણો આવ્યો છે. તો એકવાર ચલાવી લઈશું અને હવે છેલ્લે આપણે આની અંદર નાખીશું મગજતરી અને કાજુની પેસ્ટ, જે આપણે તૈયાર કરીને નાખી હતી. તો આપણે સૌથી છેલ્લે જ નાખવાની છે, કારણ કે મગજતરી અને કાજુની પેસ્ટ નાખવાથી એ તળિયે ચોંટે છે અને જે ગ્રેવી છે એ થોડીક થીક થાય છે, એટલે તળિયે ચોંટી ન જાય એ માટે કરીને આપણે છેલ્લે નાખવાનું છે. હવે આને પહેલાં સારી રીતે આપણે ફેટી લઈશું. ગેસની ફ્લેમ સ્લો છે એ વાતનું ધ્યાન રાખજો. હાઈ ફ્લેમ ઉપર તમે મગજતરીની પેસ્ટ નાખશો તો એ ફાટી જશે, જે બિલકુલ પણ ટેસ્ટ સારો નહીં કરે. તો 1 મિનિટ સુધી આવી રીતે આપણે કન્ટિન્યુ એને ફેટવાનું છે સ્લો ફ્લેમ ઉપર. તો અહીં મારે આને ફેટતા 1 મિનિટનો સમય થઈ ચૂક્યો છે. હવે લીડ કવર કરીને આપણે આ પેસ્ટને ઓછામાં ઓછી 20 થી 25 મિનિટ પકાવવાની છે. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે. તો 25 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું પાણી બળી ચૂક્યું છે, તેલ છૂટું પડી ચૂક્યું છે અને મસાલો આપણો સારી રીતે ચડી ચૂક્યું છે. અગર આ રીતે તમે ગ્રેવી બનાવશો તો ખાતરી સાથે કહું છું કે હોટલ જેવો જ તમને ટેસ્ટ મળશે.
તો આ ગ્રેવી આપણી તૈયાર છે, પણ હજી એક પ્રોસેસ કરવાની બાકી છે. આ ગ્રેવીને આપણે સ્ટ્રેનરની મદદથી ગાળી લઈશું, જેથી જે ખડા મસાલા છે એ બધા નીકળી જાય અને ખાતી વખતે મોંમાં ના આવે. અને આના કારણે આનું તમે ગ્રેવીનું ટેક્સચર જોશો તો એકદમ ક્રીમી ટેક્સચર આપણે મળે છે. અને કલર તો તમે જોઈ શકો છો કેટલું સરસ ટેક્સચર આવ્યું છે, એકદમ હોટલ જેવું જ આવ્યું છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.